हेलो फ्रेंड्स, हवे आपणे ફરી મળ્યા છે અને આ વખતનો આપણો ટોપિક છે રોકડ મેળ અને તેના પ્રકારો। જો તમને આ વિડિયોઝ ગમી રહ્યા છે તો તમે એને લાઈક કરી શકો છો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો। આગળના વિડિયોઝમાં આપણે આગળના 5 ચેપ્ટર જે છે એની જે થિયરી પાર્ટ છે અને અમુક એન્ટ્રીઝ કેવી રીતે પાડવાની ને એ બધો પ્રેક્ટિકલ પાર્ટ એ બધો આપણે જોઈ ચૂક્યા છે। आज वीडियो बनावामां आवे छे ई GSSSB नी परीक्षा ने ध्यान में राखीने बनावामां आवे छे। आमा मैं शू कहेवाय, मैं 11 अने 12 नी चोपड़ी ने 12मा नी चोपड़ी ने फरी रिवाइज करावा माटे आ एक फास्ट ट्रेक कोर्स लीधो छे। तो रोकड़ मेळ अने तेना प्रकारो विशे आपणे जाणीए। तो आपणा बधाने खबर छे कि आपणे ज्यारे पण कोई धंधो करता होईए छे तो एमां बहु बधा रोकड़ा व्यवहारो थता होय छे। जेम के दिवसमां गणीने जो ए कोई दुकान चलावतो होय, धारो के आपणे अज्यूम करीए तो एने रोजना केटला बधा रोकड़ा, एनो मोटा भागनो धंधो रोकड़ामां ज चाले छे, तेना रोकड़ाना व्यवहारो खूब वधारे होय छे। पछी कोई कापड़ानो कापड़नो धंधो करतो होय, कोई वेपारी होय अने ए उधारमां माल आपतो होय, रोकड़मां आपतो होय, उधारमां आपतो होय, तेना उधारना पण व्यवहारो बहु वधारे हशे अने रोकड़ना पण बहु वधारे हशे। एटला माटे ए जे पण बधा रोकड़नाना व्यवहारो छे ए बधाने एक साथे आपणे रोकड मेळमां नोंधीए रोकड़ा व्यवहारों की विगत जोईती हशे तो तमने आसानी थी मनसे नहीं, कारण के एमां बधा मिक्स व्यवहारो हशे। एटला माटे रोकड़ मेळ लखवामां आवे छे। रोकड़ व्यवहारों की नोंध राखवा माटे तैयार करवामां आवती पेटा नोंध ने रोकड़ मेळ कहेवाय। आपणे जोई शको छो, रोकड़ व्यवहारोनी नोंध करवा माटे तैयार करवामां आवती पेटा नोंधने आपणे रोकड़ मेळ कहीए छीए। रोकड़ मेळमां रोकड़ व्यवहारोनी नोंध करवामां आवे छे। बैंकना व्यवहारो अने कैशना व्यवहारो आमां नोंधाय छे। रोकड़ मेळ जे छे एना पण घणा बधा प्रकारो छे। तो रोकड़ मेळनुं महत्व आपणे जाणीए तो समय अने श्रमनो बचाव करवानो। आपणे जो आम नोंधमां ज बधा व्यवहारो लखीशुं एक साथे तो आम नोंधमांथी रोकड़ा व्यवहारोने गोतवामां खूब समय आपणो जतो रहेशे। एटला माटे समय अने श्रमनो बचाव करवा माटे आ एक सारूं पगलुं छे। श्रम विभाजनो लाभ लेवा, कोई एक ज व्यक्तिने बेसाडी शकाय कि तारे खाली रोकड़ मेळ लखवानी, कोई बीजा व्यक्तिने बेसाडे कि तमे बीजुं बधुं काम करो, जेम के तमे तमे बीजी बधी बुक्स ऑफ अकाउंट्स लखो तो आनाथी श्रम विभाजन करी शकाय छे। रोकड़ शिलक जाणी शकाय छे कि आपणुं रोकड़ू बेलेंस केटलुं छे लास्ट में, तो अने ऊंचा पतनी जानकारी मेळवी शकाय छे। तो शुं थाय छे के ज्यारे आपणे लास्ट नो बेलेंस जोईए छे दिवसना अंते तो आपणने अगर कोई भूल थई गई होय या तो पछी कंईक पैसामां आघू पाछू होय तो आपणने तरत ज जानकारी मळी जाय छे। बैंक खातानो पण समावेश थाय छे रोकड़ मेळमां। तो रोकड़ मेळ धंधा अने वेपारनी जरूरियात अनुसार रोकड़ मेळ तैयार करी शकाय छे। अने रोकड़ मेळना कया कया प्रकारो छे, एक सादी रोकड़ मेळ होय छे, एक बे खानावाळी रोकड़ मेळ होय छे जेमां रोकड़ा अने बैंकना व्यवहारो नोंधवामां आवे छे, अने त्रण खानावाळी रोकड़ मेळ पण होय छे जेमां रोकड़ वटाव अने बैंक त्रण खाना वाड़ी रोकड़ मेळ कहेवामां आवे छे। बे खानावाड़ी रोकड़ मेळ छे ए त्रण तरीकाथी थाय छे, रोकड़ अने वटावना खानावाड़ी रोकड़ मेळ, रोकड़ अने बैंकना खानावाड़ी अने बैंक अने वटावना खानावाड़ी रोकड़ मेळ। तो आ अहींया नमूनो आपवामां आव्यो छे आपणने, आ सादी रोकड़ मेळनो नमूनो छे, अहींया तारीख, अहींया एनी विगतो,
પોચ નો નંબર, ખાપા, ખાપા એટલે ખતવણી નું જે પાનો નંબર છે એ, પછી આ છે રકમ, પછી આ બાજુ, આ બાજુ જે વ્યવહારો છે એ જાવક છે, અને આ બાજુ આવક નોંધવાની છે. એટલે જાવકમાં પણ તારીખ, વિગત, વાઉચર નંબર, કારણ કે આપણે અહીંયા વાઉચર ફાડીને આપીશું, અને ખતવણીનો પાના નંબર, અને અહીંયા એની રકમ. આ બાજુ ઉધાર બાજુના વ્યવહારો નોંધાય, અને આ બાજુ જમા બાજુના વ્યવહારો નોંધાય. આય અને આવક બાજુ. અને હવે આપણે જોઈએ કે આગળ આખરની બાકી કોને કહેવાય. રોકડ મેળ શિલકની આખરની બાકી, યાની ક્લોઝિંગ બેલેન્સ કોને કહેવામાં આવે છે. તો સાદી રોકડ મેળમાં ઉધાર બાજુએ રોકડ શિલકની શરૂઆતની બાકી, શરૂઆતની બાકી એટલે આગલા મહિનામાં, આગલા મહિનાનું બધું પતી ગયું, 31 તારીખ પતી ગઈ, સમજો આપણે મે મહિનાની 31 તારીખ પતી ગઈ, પછી જે બેલેન્સ બચ્યું એ જૂન મહિનામાં શું થઈ જશે, એની જૂન મહિનામાં એ બની જશે આપણી શરૂઆતની બાકી. એ બેલેન્સ આપણું શરૂઆતનું બેલેન્સ બનશે. અને એવી જ રીતના જે 31 માર્ચે, માર્ચ મહિનામાં એ જ બેલેન્સ હતું એ એનું શું હતું, રોકડ શિલકની આખરની બાકી હતી. હવે આપણે આગળ જોઈએ તો આ એક નમૂનો અહીંયા આપવામાં આવ્યો છે. આ નમૂનો છે બે ખાનાવાળી રોકડ મેળનો. અને આ બે ખાનાવાળી જે રોકડ મેળ છે, રોકડ અને વટાવ ખાનાવાળીનો છે. તારીખ, વિગત, પોચ નંબર, ખાપા અને આપેલ વટાવ અને રકમ, મળેલ વટાવ. મળેલ વટાવ એટલે આપણને ડિસ્કાઉન્ટ મળ્યો, અને આપેલ વટાવ એટલે આપણે કોઈને ડિસ્કાઉન્ટ આપ્યું. તો બે ખાનાવાળી રોકડ મેળ. હવે આપણે આગળ જોઈએ. હવે બે ખાનાવાળી રોકડ મેળમાં રોકડ અને બેંકના વ્યવહારોની નોંધ થાય. તો તારીખ, વિગત, પોચ નંબર, ખાપા, રોકડની રકમ, બેંકની રકમ, અને ફરી પછી જમા બાજુ તારીખ, વિગત, વાઉચર નંબર, ખાપા, રોકડની રકમ અને બેંકની રકમ, બરાબર છે. હવે બેંક ઓવરડ્રાફ્ટ કોને કહેવાય. જ્યારે વેપારી એ બેંકમાં રહેલ શિલક કરતા અમુક વધારાની રકમ ઉપાડવાની બેંક સાથે સમજૂતી કરી હોય તો એને શું કહેવામાં આવે છે, બેંક શિલક કહેવામાં આવે છે. આ એક સગવડ છે જે બેંક દ્વારા દેવામાં આવે છે. હવે આગળ જોઈએ. દોસ્તો, અગર તમે ચાહો તો તમે આ જે આના અંદર જે ઉદાહરણો આપેલા છે એ બધા ઉદાહરણો પણ તમે સોલ્વ કરી શકો છો. આપણે ફાસ્ટ ટ્રેક કોર્સ કરી રહ્યા છીએ એટલે આપણી પાસે એટલો ટાઈમ નથી કે આપણે ઉદાહરણો સોલ્વ કરવા બેસીએ. ગ્રાહક કે દેવાદાર જ્યારે પોતાના દેવા પેઠે ચેક આપે ત્યારે તે વેપારી તે ચેક પોતાની બેંકમાં ભરે. અને એક બે પ્રકારના હોય છે ચેક, બે પ્રકારના હોય છે, સાદો કે બેરર ચેક અને બીજો હોય છે ક્રોસ ચેક. હું તમને જણાવું ચેક શું છે. તો ચેક, આપણે સામે કોઈને પૈસા આપવાના હોય અને આપણે ચેક લખીને આપીએ અને એ સામેવાળો પોતાની બેંકમાં જમા કરાવે અને પછી એની બેંકમાં બેલેન્સ વધે એને ચેક કહેવામાં આવે છે. આ ક્યારે થાય, જ્યારે ક્રોસ ચેક આપવામાં આવ્યો હોય ત્યારે. અને જ્યારે બેરર ચેક આપવામાં આવ્યું હોય તો બેરર ચેકમાં જે ક્રોસની નિશાની છે એ હોતી નથી. એટલે એ વ્યક્તિ જ્યારે એ જે બેરર ચેક છે એ લઈને જાય છે ત્યારે એને બદલામાં રોકડા મળે છે, નાણા મળે છે. અને ક્રોસ ચેકમાં શું થાય કે એ વ્યક્તિના બેંક અકાઉન્ટમાં એ પૈસા જમા થાય. હવે આપણે જોઈએ કે વેચાણ શેરો શું હોય, એન્ડોર્સમેન્ટ શું હોય. જ્યારે કોઈ ગ્રાહક કે દેવાદાર પાસેથી મળેલ ચેક કોઈ લેણદાર કે વેપારીને બારોબાર ચેકની પાછળ નામ લખીને ચૂકવી દેવામાં આવે ત્યારે તેવા ચેકને વેચાણ શેરો કરી આપ્યો કહેવાય. આ વ્યવહાર ખાસ આમ નોંધમાં લખાય છે. આ વ્યવહાર છે એ ખાસ આમ નોંધમાં લખાય છે. હવે આપણે જોઈશું આગળ
ત્યારે ખાસ આમ નોંધ કેવા પ્રકારના વ્યવહારો લખે છે. તો આમાં શું થયું કે આપણે સમજો કે આપણે કોઈને પૈસા આપવાના હતા, તો આપણે એને ચેક લખીને આપ્યો. એ વ્યક્તિએ પણ કોઈ બીજાને પૈસા આપવાના છે, તો એને શું કર્યું, એ જે પૈસા છે એ ઓલા જે બીજી વ્યક્તિ છે જેને એને પૈસા આપવાના બાકી છે એના નામનો એન્ડોર્સ કરી દેવામાં આવ્યો. એને વેચાણ શેરો કહેવામાં આવે ગુજરાતીમાં. મળેલ ચેકને જો રોકડ મેળમાં બેંકમાંથી ભર્યો છે તેમ માનીને નોંધ કરેલ હોય તો જ્યારે તેને વેચાણ વેરો કરી આપવામાં આવે ત્યારે તેને રોકડ મેળમાં જાવક બાજુએ બેંક ખાનામાં નોંધવામાં આવે છે. જો કોઈ ચેક ન નકરાય તો જ્યારે તે ચેક મળ્યો હોય ત્યારે તે નોંધ કરવામાં આવે આવી હોય તેનાથી વિરુદ્ધ નોંધ કરવામાં આવે છે. ચેક નકરાય એટલે ચેક પાસ ન થવો, તો ત્યારે શું થાય છે, આપણે જે એન્ટ્રી પહેલા પાસ કરી એની ઊંધી એન્ટ્રી પાસ કરવામાં આવે છે. જ્યારે આપણને એની જાણ થાય ત્યારે બેંક ચાર્જિસ કમિશન અને વ્યાજ આ જે છે એ શું છે, એ બેંક ચાર્જ કરતું હોય છે. તો હવે આપણે એને આપણી રોકડ મેળમાં કઈ રીતે દેખાડીએ, તો આ જે છે બેંક ચાર્જિસ છે એ આપણો ખર્ચો છે. બેંક આપણા પાસેથી પૈસા લે છે એટલે એને ઉધાર બાજુ નોંધવામાં આવે છે, બરાબર છે. બેંક વાળાઓએ કમિશન લીધું, પછી આપણને બેંકે વ્યાજ આપ્યું, તો એની નોંધ ક્યાં થાય છે, જમા બાજુ થાય છે. ક્યાં થાય છે, જમા બાજુ થાય છે. અને જો આપણે બેંક પાસેથી શું કહેવાય લોન લીધી હોય એનું વ્યાજ હોય તો એ આપણો ખર્ચો કહેવાય, પણ જ્યારે આપણે બેંકમાં રકમ મૂકી હોય અને એનું વ્યાજ બેંક આપણને આપે તો એ આપણી ઇન્કમ બને છે, અને એટલા માટે એની એન્ટ્રી ક્યાં થાય છે, જમા બાજુ થાય છે. હવે આપણે જોઈએ બેંક અને વટાવ ખાનાવાળો રોકડ મેળ. આમાં રોકડાનું ખાનું હોતું નથી, આમાં ફક્ત બેંક અને આપેલ વટાવ અને મળેલ વટાવનું ખાનું હોય છે. તો આના ઉપર એક નજર રાખીએ. બેંક અને વટાવ ખાનાવાળા રોકડમેળનો નમૂનો છે ઉધાર જમા, તારીખ, વિગત, પહોંચ નંબર, ખાપા, આપેલ વટાવ, બેંક રકમ, તારીખ, વિગત, વાઉચર નંબર, ખાપા, મળેલ વટાવ અને બેંકની રકમ. હવે આપણે આગળ વધીએ. આપણે આ ત્રણ જાતના નમૂના જોયા બે ખાનાવાળી રોકડમેળના. હવે આપણે આગળ ત્રણ ખાનાવાળી રોકડમેળ જોઈશું. એને ઇંગ્લિશમાં કહેવાય છે થ્રી કોલ્યુમનર કેશ બુક. તો હવે આપણે જોઈએ આમાં કયા કયા ત્રણ ખાના હોય છે. એક રોકડનું ખાનું હોય છે, એક બેંકનું અને બીજું હોય છે વટાવનું ખાનું. તો આનો નમૂનો અહીંયા આપવામાં આવ્યો છે. ઉધાર જમા, તારીખ, વિગત, પહોંચ નંબર, ખાપા, આપેલ વટાવ, રોકડમેળ, બેંક રકમ. તારીખ, વિગત, વાઉચર નંબર, ખાપા, મળેલ વટાવ, રોકડ રકમ અને બેંક રકમ. તો આવી રીતનું હોય છે ત્રણ ખાનાવાળી રોકડમેળ. આ જે બધા ઉદાહરણો અહીંયા આપવામાં આવ્યા છે તે ખૂબ જ ઈઝી હોય છે. એને ખાલી તમારે રોકડમેળ દોરી અને એને કરવાના હોય છે. હવે આપણે જાણીએ ઇલેક્ટ્રોનિક બેન્કિંગ ટ્રાન્ઝેક્શન શું છે. હું તમને કહી દઉં કે અત્યારના જમાનામાં મોટા ભાગના ટ્રાન્ઝેક્શન્સ હવે ઇલેક્ટ્રોનિકલી થતા હોય છે. હવે ચેકબુકના ચેક છે ને એવા ને એવા પડી રહે છે એવું કહેવાય છે, કારણ કે આપણે ફટાફટ NEFT, RTGS, IMPS ટ્રાન્ઝેક્શન કરી દેતા હોય છે. અને આપણી જે એક્ઝામ છે એમાં કમસે કમ એકાદું પ્રશ્ન તો આ જે ટોપિક છે એમાંથી આવે જ છે. કાં તો પછી એનું ફૂલ ફોર્મ પૂછાય છે, કાં તો એ શું છે એવું પૂછાય છે. તો હવે આપણે આને ડિટેલમાં ભણીએ કે નેફ્ટ શું છે, RTGS શું છે. તો બેંકોની કામગીરીની ઝડપ પણ ઇલેક્ટ્રોનિક બેન્કિંગને આધારિત છે. બેંકો દ્વારા પણ ઇલેક્ટ્રોનિક સાધનોનો ઉપયોગ પોતાના ગ્રાહકોને ઝડપી અને સુરક્ષિત સેવાઓ પૂરી પાડવામાં માટે કરવામાં આવે છે. બેંકો દ્વારા ગ્રાહકોને જુદી જુદી સેવાઓ પૂરી પાડવામાં આવે છે
તેમાં ફંડની ફેરબદલી અગત્યની સેવા છે. ફંડની ફેરબદલી માટે પ્રણાલીકાગત પદ્ધતિમાં ડ્રાફ્ટ કે ચેકનો ઉપયોગ કરવામાં આવે છે. આ વ્યવસ્થા પ્રમાણે એક વ્યક્તિના ખાતામાંથી અન્ય વ્યક્તિના ખાતામાં ફંડની ફેરબદલી વધુ સમય માંગે તેવી વ્યવસ્થા છે. આપણા બધાને ખબર છે કે આપણે જ્યારે ચેકથી કરીએ છીએ ત્યારે ખૂબ દિવસો લાગે છે, કારણ કે આજે અહીંયાથી ચેક લખાય, સામેવાળાને આપણે ચેક આપીએ, એ પોતાની બેંકમાં એ ચેક જમા કરાવે, પછી એ બેંકવાળા એ ચેક જે છે એ લોકોનું આખું એક સર્કલ હોય છે, એ ઇન્ટરનલ ટ્રાન્ઝેક્શન્સ હોય છે, ત્યાં ચેક જાય, પછી જે સામેવાળી બેંક છે એમાંથી બેલેન્સ ઓછું થાય, તમારા અકાઉન્ટમાં બેલેન્સ વધે, એ બધી ખૂબ જ સમય લેવાવાળી પ્રક્રિયા છે. એટલા માટે આ જે NEFT, RTGS આ જે બધા ટ્રાન્ઝેક્શન્સ છે તે ખૂબ જ ઓછા સમયમાં ફટાફટ રિઝલ્ટ આપે છે. તો નેફ્ટનું ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. આ બધા ખૂબ અગત્યની કન્સેપ્ટો છે જે તમારે જાણવા જોઈએ. નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર, RTGS નું રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ, ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ દ્વારા પણ વેચાણના વ્યવહારો થાય છે. આપણા બધાને ખબર છે હવે આપણે કોઈ વસ્તુ ખરીદતા હોઈએ તો આપણે ફટાફટ ક્રેડિટ કાર્ડથી એનું પેમેન્ટ કરી દઈએ છીએ, કાં તો ડેબિટ કાર્ડથી ઓનલાઈન એનું પેમેન્ટ કરી દેવામાં આવે છે. તો આ સેવાનો હવે આપણે જાણીએ કે નેફ્ટ શું છે. તો આ સેવાનો લાભ સમગ્ર દેશમાં ઉપલબ્ધ છે. આ યોજનામાં જોડાયેલ બેંકો દ્વારા પોતાના ગ્રાહકોને આ સેવા પૂરી પાડવામાં આવે છે. આ સેવાનો લાભ વ્યક્તિ, પેઢી, કોર્પોરેટ એકમ દ્વારા થઈ શકે છે. આ સેવાનો લાભ મેળવવા માટે નાણાં મોકલનારનું બેંકમાં ખાતું હોવું જરૂરી નથી. નેફ્ટની સેવા માટે રકમ સ્વીકારનારનું એવી બેંકમાં ખાતું હોવું જરૂરી છે જે આ સેવાઓ લાભ આપતી હોય. નેફ્ટ દ્વારા કેટલી રકમ મોકલી શકાય તે અંગે કોઈ મર્યાદા હોતી નથી. એવું કંઈ નથી કે તમે આટલા જ રૂપિયા મોકલી શકો, એમાં તમે ગમે તે અમાઉન્ટ બીજાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી શકો. આ સેવા પૂરી પાડવા માટે બેંકો દ્વારા ખૂબ જ નજીવો ચાર્જ, નજીવો એટલે ખૂબ જ મામૂલી ચાર્જ કરવામાં આવે છે, પણ તમારું ટ્રાન્ઝેક્શન જે છે ફટાફટ થઈ જાય છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આ સેવા માટેના મહત્તમ ચાર્જ નક્કી કરવામાં આવ્યા છે. જે ઓપ્ટિમમ ચાર્જ છે, જે બેંક મેક્સિમમ ચાર્જ છે જે બેંક ચાર્જ કરી શકે, એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ઓલરેડી નોટિફાય કરી દીધા છે. તેથી જે તે બેંક આવી સેવા મફત પણ આપી શકે છે, આ તો કોઈ બેંક હોય એ આ સેવા મફતમાં પણ આપે છે. કરંટ અકાઉન્ટ જે હોય, જે મતલબ એકમોનો કરંટ અકાઉન્ટ જનરલી હોય છે, તેમાં આ સેવા મફત આપવામાં આવે છે, પરંતુ મહત્તમ નક્કી કરેલ ચાર્જ કરતાં વધુ રકમ વસૂલ કરી શકાય નહીં. નેફ્ટ દ્વારા રકમ મેળવનાર પક્ષકારે કોઈ પણ ચાર્જ બેંકને ચૂકવવાનો હોતો નથી. નેફ્ટ દ્વારા રકમ મોકલનાર ચાર્જ બેંકને ચૂકવવાનો હોય છે. જે મોકલે છે એ ચૂકવે છે, જેને મળી રહ્યા છે પૈસા એ ચૂકવતો નથી. તેથી રકમ મોકલનાર માટે આ પ્રકારનો ચાર્જ શું થાય છે, ખર્ચ બની જાય છે. આ ખર્ચની ચોપડે નોંધ કરવાની હોય છે. નેફ્ટની સેવાઓ પ્રવર્તમાન નિયમો પ્રમાણે સોમવારથી શુક્રવાર દરમિયાન સવારે 8 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી અને શનિવારે જો બેંક ચાલુ હોય તો જે તે સમયના નિયમો પ્રમાણે આ સેવા ઉપલબ્ધ થશે. સામાન્યપણે આ રીતે ફેરબદલ કરેલ રકમ મેળવનારના ખાતામાં 2 કલાકમાં જમા થાય છે. આ સેવા દ્વારા ફંડની ફેરબદલી માટે કોઈ ન્યૂનતમ કે મહત્તમ રકમની મર્યાદા હોતી નથી. એવું નથી કે તમે આટલા ઓછા પૈસા ન મોકલી શકો, કોઈ પણ અમાઉન્ટ હોય એ તમે સામેવાળાના અકાઉન્ટમાં ડિપોઝિટ કરી શકો છો. 2 કલાકની અંદર એના અકાઉન્ટમાં એ પૈસા જમા થઈ જાય છે. તો હવે આપણે ચલો એક ઉદાહરણ વાંચીએ. નીલેશે 20,000 રમેશને ચૂકવ્યા.
અને એને નેફ્ટ દ્વારા ટ્રાન્ઝેક્શન કર્યું અને એને કેટલા ચાર્જિસ લાગ્યા 5.70 રૂપિયા લાગ્યા જો કે બહુ મામૂલી અમાઉન્ટ છે તો શું થયું છે નીલેશે 20,000 રમેશને ચૂકવ્યા છે હવે આપણે નીલેશના ચોપડામાં જોઈએ તો રમેશનું ખાતું 20,000 થી ઉધાર થશે બેંક ચાર્જિસ લાગશે 5.70 અને આપણું બેંક એકાઉન્ટ શું થશે જમા થશે તે બેંક ખાતે જમા પૂરેપૂરા અમાઉન્ટ થી જમા થશે તો આવું થાય છે અને આપણે હવે રમેશના ચોપડે જોઈએ તો બેંકમાં 20,000 રૂપિયા આવ્યા અને કોણે મોકલ્યા નીલેશને મોકલ્યા એટલે નીલેશનું ખાતું શું થઈ જશે જમા થઈ જશે હવે આરટીજીએસ ટ્રાન્ઝેક્શન વિશે જાણીએ આ સેવા પણ બેંકો દ્વારા ઇલેક્ટ્રોનિક માધ્યમ દ્વારા પોતાના ગ્રાહકોને પૂરી પાડવામાં આવી છે આ યોજનામાં જોડાયેલ બેંકો દ્વારા જ પોતાના ગ્રાહકોને સેવા પૂરી પાડવામાં આવે છે આ સેવાનો લાભ મોટી રકમ મોકલવા માટે કરવામાં આવે છે જે લોકો બહુ મોટી રકમ મોકલવાની હોય એ લોકો આ સેવામાંથી ટ્રાન્ઝેક્શન કરે છે આ સેવા મેળવવા માટે રકમની ન્યૂનતમ મર્યાદા પ્રવર્તમાન નિયમો પ્રમાણે કેટલી છે 2,00,000 રાખવામાં આવી છે રકમની મહત્તમ મર્યાદા આ સેવા માટે રાખવામાં આવી નથી આમાં મિનિમમ અમાઉન્ટ 2,00,000 રૂપિયાનો રાખવામાં આવ્યો છે નેફ્ટની જેમ રકમ મેળવનાર પક્ષકાર આરટીજીએસની સેવા મેળવવા માટે કોઈ ચાર્જ ચૂકવવાનો નથી નેફ્ટની જેમ હવે આમાં પણ કોઈ ચાર્જ ઉઠતો નથી રકમ મોકલનાર પક્ષકાર આરટીજીએસનો ચાર્જ ભોગવશે બેંકને ચૂકવવાનું હોય છે તો એવો એમસીક્યુ આવી શકે કે આરટીજીએસનો ચાર્જ છે એ કોણ કરે છે મોકલનારને ચાર્જ ભોગવવો પડે છે કે પછી જેને પૈસા મળે છે એને તો આ જે એક નાની સી ઇન્ફોર્મેશન હતી પણ ખૂબ અગત્યની હતી અને આમાં આ જે ટોપિક છે એ ખૂબ અગત્યનો છે એટલે હું આની એક એક લાઈન તમારી સામે વાંચું છું તાકી આમાંથી કઈ છૂટી ન જાય તેથી રકમ મોકલનાર માટે આ પ્રકારનો ચાર્જ શું બને છે ખર્ચ બને છે અને આ ખર્ચની આમ નોંધ આ ચોપડામાં નોંધ કરવાની હોય છે આરટીજીએસ ની સેવાઓ પ્રવર્તમાન નિયમો પ્રમાણે સોમવાર થી શુક્રવાર દરમિયાન 9 વાગ્યા થી બપોરના 4:30 વાગ્યા સુધી અને શનિવારે જો બેંક ચાલુ હોય તો જે તે સમયના નિયમો પ્રમાણે આ સેવા ઉપલબ્ધ થાય છે જો કે બેંકો ગ્રાહકો માટે આ સેવા સમયગાળો નક્કી કરતી હોય છે આ સગવડ રીઅલ ટાઈમ આધારિત છે રીઅલ ટાઈમ સગવડમાં આ રકમની તરત જ કે મહત્તમ 30 મિનિટમાં મોકલનારના ખાતામાંથી મેળવનારના ખાતામાં ફેરબદલી યાની ટ્રાન્સફર થઈ જાય છે કે માને રીઅલ ટાઈમ કહેવામાં આવે છે કે ફક્ત 30 મિનિટના અંતે આ ટ્રાન્સફર થઈ જાય છે જબકી આજે આપણે એનઈએફટી જોઈએ તો એને 2 કલાકનો સમય લાગે આરટીજીએસની સગવડ અંગે હિસાબી અસરો પણ નેફ્ટ અંગે આપવામાં આવે છે જે પણ આપણે હિસાબી અસરો આપવાની છે એ નેફ્ટની જેમ જ આપવાની છે તો એક ઉદાહરણ આપણે લઈએ મહેશ અને રમેશ બરાબર છે તો મહેશે રમેશના એકાઉન્ટમાં 4,00,000 રૂપિયા જમા કર્યા તો જમા કોણે કર્યા મહેશે કર્યા અને બેંક ચાર્જિસ 20 રૂપિયા લાગ્યા તો જે બેંક ચાર્જિસનો જે ખર્ચો છે એ કોણ ભોગવશે મહેશ ભોગવશે તો મહેશના ચોપડે કેવી એન્ટ્રી થશે કે રમેશનું એકાઉન્ટ ઉધાર થશે રમેશ ખાતે ઉધાર 4,00,000 રૂપિયા બેંક ચાર્જિસ ખાતે ઉધાર 20 રૂપિયા તે બેંક ખાતે કેટલા થશે 4,20,000 રૂપિયા અને રમેશના ચોપડે શું થશે એની એન્ટ્રી તો બેંક ખાતે ઉધાર 4,00,000 તે મહેશ ખાતે હવે આપણે આગળ જાણીએ ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ દ્વારા વેચાણના વ્યવહારો વર્તમાન સમયમાં બેંકો દ્વારા પૂરી પાડવામાં આવતી વિવિધ સેવાઓ ના કારણે વ્યવહારોમાં રોકડ આપલેના વ્યવહારોનું પ્રમાણ નોંધપાત્ર રીતે ઘટવા પામ્યું છે બેંકો દ્વારા અપાતી વિવિધ સેવાઓમાં ડેબિટ અને ક્રેડિટ કાર્ડ સેવા ઉપરાંત ઇન્ટરનેટ સેવા અગત્યની ભૂમિકા ભજવે છે આપણા બધાને ખબર છે આપણે નેટ બેન્કિંગની સેવા છે મોબાઈલ બેન્કિંગ પણ છે
તો શું થાય છે, આપણે એપ્લિકેશન મોબાઈલમાં ડાઉનલોડ કરીએ છીએ અને પછી એના દ્વારા આપણે ફટાફટ ટ્રાન્ઝેક્શન કરી દઈએ છીએ. એવી જ રીતના આપણે નેટ બેન્કિંગની સેવાનો પણ લાભ ઉઠાવીએ છીએ. ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ દ્વારા સેવા થાય છે. સમજો કે આપણે ક્યાંક કોઈક દુકાનમાં શોપિંગ મોલમાં ગયા છે અને આપણે પેમેન્ટ કરવું છે, આપણી પાસે રોકડા નથી, તો આપણે ફટાફટ આપણું ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ આપી અને ટ્રાન્ઝેક્શન કરી દેતા હોઈએ છીએ. તો હવે આ બધી વસ્તુ શું થઈ છે, આ બધા ટ્રાન્ઝેક્શન્સ વધી ગયા છે. અને હવે જે ચેક દ્વારા ટ્રાન્ઝેક્શન થતા હતા કે કેશ દ્વારા થતા હતા, એ બધા ટ્રાન્ઝેક્શન્સમાં હવે ખૂબ ઘટાડો આવી ગયો છે. વ્યક્તિ અને પેઢીના બેંક ખાતામાં જમા હોય તેટલી રકમ ઉપાડવા કે ચૂકવવા માટે બેંક દ્વારા જે કાર્ડ આપવામાં આવે છે તેને ડેબિટ કાર્ડ કહેવાય છે. ડેબિટ કાર્ડમાં શું થાય, આપણને બેંક દ્વારા એક કાર્ડ દેવામાં આવે, ડેબિટ કાર્ડ. એ ડેબિટ કાર્ડને તમે કોઈ બી એટીએમમાં જઈ શકો અને એમાંથી પોતાના અકાઉન્ટમાંથી પૈસા ઉપાડી શકો. તો જ્યારે તમે તમારા અકાઉન્ટમાંથી કોઈ રકમ ઉપાડો જે કાર્ડ દ્વારા, એને ડેબિટ કાર્ડ કહેવામાં આવે. ક્રેડિટ કાર્ડ શું છે, ક્રેડિટ કાર્ડ આપણને બેંક દ્વારા આપવામાં આવેલું ક્રેડિટ છે એક પ્રકારનું, કે વ્યક્તિ કે પેઢી અમુક ચોક્કસ રકમ ઉપાડવા કે ચૂકવવા માટે બેંક દ્વારા જે કાર્ડ આપવામાં આવે છે તેને ક્રેડિટ કાર્ડ કહેવામાં આવે છે. આવું કાર્ડ બેંકના ખાતેદારને યા તો બિન ખાતેદારને પણ આપી શકાય. શું થાય છે, બેંક તમને ક્રેડિટ કાર્ડ આપે. ક્રેડિટ કાર્ડમાં શું થતું હોય છે કે તમે ક્રેડિટ કાર્ડમાં એક રકમ હોય, મેક્સિમમ રકમ કે 2 લાખ કે 1 લાખ કે 1.5 લાખ, તો તમે એટલા રૂપિયા સુધી એમાં ટ્રાન્ઝેક્શન કરી શકો છો. અને પછી જરૂરી નથી કે આ તમારી જ બેંક દ્વારા આપવામાં આવ્યું, કોઈ પણ બેંક તમને આપી શકે. અને પછી એ તમારે 1 મહિનાની અંદર પાછું કરવાનું હોય છે અને એની લોનમાં પણ કન્વર્ઝન થઈ જતું હોય છે. પણ આ જે પૈસા છે એ તમારા અકાઉન્ટના નથી, આ બેંક દ્વારા તમને આપવામાં આવેલી ક્રેડિટ છે. તેના દ્વારા નક્કી કરેલી મર્યાદા તેને ઉપાડ કરવા દેવામાં આવે છે. આ મર્યાદા કોણ નક્કી કરે છે, ક્રેડિટ કાર્ડની એક લિમિટ હોય છે, એના દ્વારા નક્કી થાય છે. અત્યારે તો તમને બધાને ખબર હશે કે બહુ જ આસાનીથી ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ બધી બેંકો દ્વારા ઉપલબ્ધ કરવામાં આવે છે. હવે આપણે જાણીએ બેંક બુક કોને કહેવાય. જ્યારે વેપારી કોઈ એક બેંકમાં એક કરતા વધુ પ્રકારના બેંક ખાતા ધરાવતો હોય કે એક કરતા વધુ બેંકોમાં બેંક ખાતા ધરાવતો હોય, ત્યારે બેંક સાથેના વ્યવહારોની નોંધ સરળતાથી કરી શકાય તે માટે બેંક બુક રાખવામાં આવે છે. તો બેંક બુક કેમ રાખવામાં આવે, કારણ કે આપણે ખાલી એક બેંકમાં જ ખાતું નથી, આપણે સમજો 2-3 બેંકમાં ખાતું હોય તો પછી બેંક બુક રાખવી ખૂબ સરળ રહે. જેમ કે આપણે સમજી લો કે મારું બેંક ઓફ બરોડામાં એક કરંટ અકાઉન્ટ છે ને એક એક્સિસ બેંકમાં પણ છે, તો મને ખબર પડે કે બેંક ઓફ બરોડાના કયા કયા વ્યવહારો છે ને એક્સિસ બેંકના કયા કયા વ્યવહારો છે. એના માટે મારે શું મેન્ટેન કરવું પડે, બેંક બુક મેન્ટેન કરવી પડે. જ્યારે પણ આ પ્રકારની પરિસ્થિતિ હોય ત્યારે બેંક સાથે કરવામાં આવેલા વ્યવહારો સરળતાથી નોંધી શકાય તે માટે બેંક બુક રાખવામાં આવે છે. બેંક બુકમાં જે પ્રમાણે બેંકમાં ખાતા હોય તે પ્રમાણે ખાના બનાવવામાં આવે છે અને બેંક બુકનું સ્વરૂપ અને માળખું રૂપરમેળ જેવું જ હોય. હવે આગળ વધીએ, અહીંયા એક ઉદાહરણ આપ્યું છે, એમાં તમે એક નમૂનો જોઈ શકો છો. તારીખ, વિગત, પહોંચ નંબર, ખાપાસ, SBI અને BOI માં બેંક અકાઉન્ટ છે. પેટા રોકડ ને શું થાય છે કે જ્યારે આપણો ધંધો ખૂબ વિકાસ પામ્યો હોય ત્યારે સમજો કે નાના નાના ટ્રાન્ઝેક્શન્સ હોય, જેમ કે ચા બનતી હોય પોતાના એમ્પ્લોઈઝ માટે તો એનો દૂધનો ખર્ચો, પછી સ્ટેશનરીનો ખર્ચો,
પછી કઈક પેપર ને પ્રિન્ટ કરાવી હોય તો પ્રિન્ટિંગ એક્સપેન્સ, એવા ખૂબ જ નાના નાના ખર્ચા જે જે તમારી બેંક જે તમારો આખો બિઝનેસ છે એની એને ક્વોન્ટિફાઈ કરવામાં આવે તો ખૂબ જ નાના દેખાય એવા ખર્ચાની નોંધ આપણે અલગથી પેટા રોકડ મેળમાં કરીએ છે. તો આમાં કેવા ખર્ચા હોય? પેટી એક્સપેન્સ હોય, ખૂબ નાના ખર્ચા હોય. શું હોય કે જે કેશિયર હોય, જે મેઇન કેશિયર હોય, એ શું કરે છે, પેટી કેશબુકના કેશિયરને અમુક પૈસા આપી દેતો હોય અને પછી એ પૈસામાંથી આ બધા પરચુરણ જે નાના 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 વ્યવહારો છે એ થતા હોય છે. તો આવા નાના પરચુરણ ખર્ચાઓ ચૂકવવા માટે જે નોંધ રાખવામાં આવે છે તેવા ચોપડાઓને પેટા રોકડમેળ કહેવાય છે. જ્યારે કોઈ વ્યાપારી સંસ્થા કે એકમમાં રોકડ અને બેંકના વ્યવહારોનું પ્રમાણ વધારે હોય ત્યારે સામાન્ય રીતે મુખ્ય કેશિયરને મદદ કરવા અને તેને નાના પરચુરણ ખર્ચાઓની ચૂકવણી અને નોંધ રાખવાની કામગીરીમાંથી મુક્ત કરવા સહાયક પેટા કેશિયર રાખવામાં આવે છે. તો પેટા રોકડમેળના પ્રકાર હવે આપણે જાણી લઈએ કયા કયા છે. તો સાદો પેટા રોકડમેળ હોય છે, એક એવો હોય છે પેટા રોકડમેળનો નમૂનો અહીંયા આપવામાં આવ્યો છે. આવક, જે પણ આવક હોય એ અહીંયા લખવાની, તારીખ અને વિગત. આ જે અહીંયાથી ચાલુ થાય છે એ બધું આપણા ખર્ચા અંગેનું છે. વાઉચર નંબર, ચૂકવેલ કુલ રકમ કેટલી છે અને વિવિધ ખર્ચાની વિગતો અહીંયા લખવામાં આવી છે. જેમ કે નાના નાના ખર્ચા, લારીનું ભાડું, પછી તાર ટપાલ એટલે કુરિયર એક્સપેન્સ, પછી સ્ટેશનરી, ચા પાણી, સ્ટાફ વેલફેર અને અન્ય પરચુરણ ખર્ચા. એવી રીતના ખાતા વહીમાં ખાપા અને ખાતા મહીમાં વ્યક્તિ ખાતે. કોઈ વ્યક્તિને નાના ઘણા રૂપિયા આપવામાં આવ્યા હોય, જેમ કે કોઈ પિયુનને 100 રૂપિયા આપવામાં આવ્યા હોય, તો એવા જે પૈસાની નોંધ હોય છે એ બધી અહીંયા કરવામાં આવે. બીજું છે અનામત પેટા રોકડમેળ. અહીં આ પ્રકારે પેટા રોકડમેળ તૈયાર કરવાની પદ્ધતિમાં મુખ્ય કેશિયર અમુક નિયત કરેલી રકમ જે હોય અમુક ચોક્કસ સમયની શરૂઆતમાં, જેમ કે દર મહિને યા તો દર અઠવાડિયે, પખવાડિયે એવી રીતના સહાયક કેશિયરને આપે છે. પેટા કેશિયર આ મળેલ રકમમાંથી વિવિધ પ્રકારના પરચુરણ ખર્ચાઓની ચૂકવણી કરે છે અને તેની નોંધ રાખે છે. નિયત કરેલ સમયના અંતે સહાયક કેશિયર તેણે કરેલ ખર્ચાની વિગતો મુખ્ય કેશિયરને આપે છે અને સહાયક યાની પેટા કેશિયર તેણે કરેલ ખર્ચની રકમ મુખ્ય કેશિયરને નવા સમયની શરૂઆતમાં સહાયક કેશિયરને આપે છે. તેવી નવા સમયની શરૂઆતમાં સહાયક કેશિયર પાસે ફરીથી નિયત કરેલી રકમ જેટલી સિલક થઈ જાય છે. આ પ્રકારની પદ્ધતિમાં દર નવા સમયની શરૂઆતમાં પેટા રોકડ સિલક નક્કી કરેલ રકમ જેટલી રકમ જાળવી રાખવામાં આવતી હોવાથી તેને અનામત પેટા રોકડમેળ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. આ પદ્ધતિ સમજવાની છે. શું થાય છે આ પદ્ધતિમાં કે આપણે અત્યારે આટલું સમજ્યા કે કેશિયર જે હોય એ શું કરે છે, દર મહિને પખવાડીએ અમુક પૈસા છે ને પેટા કેશિયરને આપી દે કે આ પૈસા જે છે એમાંથી તારે તારા ખર્ચા કરવા. તો પેટા કેશિયર શું કરે છે, પેટા કેશિયર શું કરે છે કે આ બધા ખર્ચા જે છે એ બધા કરી લે છે અને અમુક જે સમય નોંધ કરવામાં આવ્યો છે એ શું કરે છે, બાકી રહેલા પૈસા શું હોય, સહાયક કેશિયરને આપી દે છે. એટલે પછી પાછા જે સહાયક કેશિયર હોય એ એને એટલા રૂપિયા આપી દે જેનાથી જે સિલક અમાઉન્ટ છે એ સેમનો સેમ જ રહેશે. હવે અત્યારે આપણે આ ઉદાહરણ જોઈએ છે તો એમાં આપણને સમજાઈ જશે. તો શું થાય છે, 31/5, 31/3 તારીખ છે અને આમાં બધા ખર્ચા નોંધવામાં આવ્યા છે અને તે સહાયક કેશિયર ખાતે કેટલા 350 રૂપિયાની નોંધ અહીંયા કરવામાં આવી છે. પછી સહાયક કેશિયર ખાતે 350 તે રોકડ ખાતે
કેટલા થાય છે 350 એટલે 350 રૂપિયાનો ખર્ચો થયો સમજાય આ ઉદાહરણમાં એવું પૂછવામાં આવ્યું છે કે સહાયક કેશિયરને આપણે સહાયક કેશિયર જ્યારે પૈસા ખર્ચા કરે છે એની નોંધ અને સહાયક કેશિયરને આપણે જે પૈસા આપીએ છીએ એની નોંધ કરવામાં આવી તો અહીંયા આપણે જોઈ શકો છો બાકી આગળ લઈ જવામાં આવી છે 2100 રૂપિયાની અને મુખ્ય કેશિયરના ખાતામાં કેટલા રૂપિયા જમા કરવામાં આવ્યા 1900 રૂપિયા એટલે ફરી ખાલી 100 રૂપિયા બચી જાય બસ તો અહીંયા આપણું આ લેક્ચર ખતમ થાય છે તો થેન્ક યુ